વેલકમ બેક. મોરબીના શકત શનાળા ગામ ખાતે આવેલ શક્તિ માતાજીના મંદિરનો કૂવો કોરોના સહિત તમામ સામે રક્ષણ આપે છે તેવી ગામ લોકોની શ્રદ્ધા છે. ગામ લોકો આ જ શ્રદ્ધા સાથે કૂવામાંથી પાણી ભરે છે. માન્યતા પ્રમાણે 700 વર્ષ જૂનો છે કૂવો. ગામ લોકો અને મંદિરના પૂજારીનું કહેવું છે કે વર્ષો પહેલા ભયંકર દુકાળ પડ્યો હતો, ત્યારે પણ અહીં પાણી નહોતું ખૂટ્યું. આ ઉપરાંત કૂવો ચમત્કારિક હોવાની ઘણી લોકવાયકાઓ ચાલી આવે છે. વખતનો આ કૂવો છે અને જે સમયમાં પાણીનો બહુ આપણે દુષ્કાળ હતો એ સમયમાં ખાલી કહેવાય કે એક ગ્લાસ જેટલું પાણી આવતું, પણ તો પણ આખું ગામ એમાંથી પાણી પીતું. કે ત્યારે વસ્તી ગામની હતી 15,000ની આસપાસની વસ્તી હતી, તો એ 15,000 માણસ એ ગ્લાસ કરીને આખું બેડું ભરતા, તો એ પણ લાઈનો લાગતી બારે. એકે રોગ ન થાય ભાઈ, બીમાર જ ન માણા પડે. પછી ક્યાં વાત રે, આ પાણી પીવાની ફિલ્ટર પીવાય માંદા પડે. અટાણે મોરબીથી ડોક્ટરો સાહેબો એ બધા પાણી ભરવા આવે એમ કે આમાં કેન્સર હોય, એમ કંઈક કે કેલ્શિયમ હોય, એમ ઓમાં ન હોય ફિલ્ટરમાં. મોરબી જિલ્લામાં કોરોના મહામારીને લઈને જે લોકો છે તે યુક્તિ પ્રયુક્તિઓ કરી રહ્યા છે, ત્યારે શક્તિ માતાજીના મંદિરની અંદર આવેલો જે કૂવો છે જે પૌરાણિક મહત્વ ધરાવે છે. ઉનાળત વખતે પણ જે આ કૂવાએ અનેક લોકોને પાણી પૂરું પાડ્યું હતું. મોરબી સહિતના જે અન્ય વિસ્તારોના લોકો દ્વારા પણ આ કૂવાએ પાણી પૂરું પાડ્યું હતું. ક્યારેય પણ આ કૂવામાં પાણી હાલ સુધી ખૂટ્યું નથી. જે માતાજીની અસીમ કૃપાને લઈને પણ આ કૂવાનું એક લોકોમાં પણ એક શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક છે. અત્યારે કોરોના મહામારીની વચ્ચે પણ આ કૂવાનું મહત્વ એક આસ્થાની દ્રષ્ટિએ અને આયુર્વેદિકની દ્રષ્ટિએ પણ અત્યંત વધ્યું છે. ત્યારે લોકો જે આ કોરોના મહામારી વચ્ચે આ કૂવાનો ઉપયોગ ઔષધિ તરીકે કરી રહ્યા છે, જેને લઈને શક્તિ માતાજીની શ્રદ્ધા અને ભક્તિમાં પણ જે ભક્તોમાં પણ આ કૂવાનું મહત્વ અત્યંત વધી ગયું છે. અતુલ જોશી, ન્યૂઝ 18 ગુજરાતી, સનાડા.